હેલો સ્ટુડન્ટ, ગુડ મોર્નિંગ. આજે આપણે સેકન્ડ ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ. બરાબર, આપણું ફર્સ્ટ ચેપ્ટર જે તમારું ઇન્ટ્રોડક્શન હતું, જેની અંદર આપણે સ્કોપ ઓફ વોટર રિસોર્સ મેનેજમેન્ટ, ફંક્શન ઓફ વોટર રિસોર્સ મેનેજમેન્ટ, ડિફરન્ટ ટાઈપ ઓફ એજન્સી વર્ક ઇન વોટર રિસોર્સ મેનેજમેન્ટ, પછી જે ડ્રોટ પોન્ડ એરિયા હતા તે માટે આ સ્ટેપ્સ સજેસ્ટ કરવાના, બરાબર, પ્લસ નેસેસિટી ઓફ વોટર રિસોર્સ મેનેજમેન્ટ, એ આટલું ટોપિક આપણે ફર્સ્ટ ચેપ્ટરની અંદર કવર કરી રહ્યા હતા. હવે આજે આપણે હાઇડ્રોલોજી સેકન્ડ ચેપ્ટર છે, જેની અંદર આપણે શું જોવાનું છે કે હાઇડ્રોલોજી કોને કહેવાય, હાઇડ્રોલોજી સાયકલ્સ, તેની ફિગર આવશે. બરાબર, જે પ્રમાણે આખી ફિગર છે એ પ્રમાણે જ એનું આખું વર્કિંગ છે, એટલે તમને ફિગર યાદ રહેશે તો તમને આખી વર્કિંગ સાયકલ પણ યાદ રહેશે. પછી છે પ્રોસેસ ઓફ હાઇડ્રોલોજી સાયકલ, પ્રિસિપિટેશન, પછી ટાઈપ્સ ઓફ પ્રિસિપિટેશન, terms related with the rainfall, measurement of rainfall, method of calculating the average rainfall over an area, પછી છે optimum number of rain gauges, factor affecting runoff, computation of runoff, evaporation, transpiration અને evapotranspiration. બરાબર, આટલા 14 પોઈન્ટ છે. આ જે એવું ચેપ્ટર છે જેની અંદર સમ આવે છે. બરાબર, અને એ સમ તમને મોસ્ટલી જીટીયુમાં પૂછાતો સમ છે અને સાવ ઇઝી સમ છે. બરાબર, એટલે એ જ્યારે સમ આવશે ત્યારે જોઈશું. બરાબર, ફર્સ્ટ ઓફ ઓલ આજે આપણે શું જોઈએ કે હાઇડ્રોલોજી કોને કહેવામાં આવે છે. તો હાઇડ્રોલોજી એટલે શું કે હાઇડ્રોલોજી ઇઝ ધ સાયન્સ વિચ ડીલ વિથ ધ ઓકરન્સ, સર્ક્યુલેશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વોટર અપોન, ઓવર એન્ડ બીનીથ ધ અર્થ સરફેસ. હાઇડ્રોલોજી એટલે શું, શાના હાથે ડીલ કરે છે કે પાણી બને છે, એનું સર્ક્યુલેશન થાય છે, એનું જે ડિસ્ટ્રીબ્યુશન થાય છે, ક્યાં, જમીનની ઉપર, જમીનની નીચે અને ઉપર. બરાબર, એ રીતે જમીનની આજુબાજુ, જમીનની ઉપર અને જમીનની જે નીચે જેની મુવમેન્ટ થાય છે, એનું ડિસ્ટ્રીબ્યુશન થાય છે, જે પાણી બને છે એની સાથે ડીલ થાય છે, એને શું કહેવામાં આવે છે, તમારું હાઇડ્રોલોજી કહેવામાં આવે છે. ઇટ ઇઝ ધ સાયન્સ concerned with the transportation of water vapors through the air, the precipitation occurring on the ground as a rainfall or snowfall, and the flow of water over the ground surface and through the underground strata of the earth. બરાબર, એટલે જે વોટર આપણે હવામાંથી પાણીના પરપોટા મળે છે, બરાબર, જે વરસાદ પડે છે જમીનની ઉપર, પ્લસ જે અંડરગ્રાઉન્ડ, તમારું જે અંડરગ્રાઉન્ડ ગ્રાઉન્ડ વોટર છે તેનું જે ટ્રાન્સપોર્ટેશન થાય છે, એ બધી જ જે પણ પ્રોસેસ છે જ્યારે તમને વોટર મળી આવે છે એની સાથે શું હોય છે, કનેક્ટેડ હોય છે. એને આપણે આખું ને હાઇડ્રોલોજી કહેવામાં આવે છે. પછી છે ઇટ ઓલ્સો deal with the evaporation from water surface and the soil surface, transpiration from the plants and the infiltration of the water through the ground surface. બરાબર, જે પાંદડા છે એની પરથી પાણીનું ઉડી જવું, જે ઓપન એરિયા છે જ્યાં પાણીનો છે એવી જગ્યા પર જે ઇવાપોરેશન થાય છે, પાણીનું ઉડી જવું, બાષ્પીભવન થવું, બરાબર, એ બધી પ્રોસેસ પણ તમારી શાની અંદર ઇન્ક્લુડ થાય છે, તમારી હાઇડ્રોલોજીની અંદર ઇન્ક્લુડ થતી હોય છે. બરાબર, હવે સેકન્ડ ટોપિક છે ધ હાઇડ્રોલોજીકલ સાયકલ. ફર્સ્ટ ઓફ ઓલ આપણે એની ફિગર જોઈ લઈએ. તો તમે જો છો અહીંયા ધ હાઇડ્રોલોજી સાયકલ આપી દીધી છે. બરાબર, અહીંયા ઇવાપોરેશન એટલે પાણી જે ઉડી બાષ્પીભવન થાય છે એનું એ. બરાબર, આ બધું આખું શું છે, તમારું આ જે સરફેસ છે તમારું ગ્રાઉન્ડ સરફેસ છે, આ બધું ગ્રાઉન્ડ સરફેસ છે. અહીંયા રિવર આપી દીધી છે, અહીંયા લેક છે. બરાબર, ફર્સ્ટ ઓફ ઓલ આ બધા ઇવાપોરેશન, જે નદી નાળા ખુલ્લા રિવર છે એમાંથી જે પાણી બાષ્પીભવન થાય છે એને ઇવાપોરેશન કહેવામાં આવે. અને જે ઝાડ પાન એ બધા ઉપરથી જે તમારું પાણી ઉડી જાય છે એને તમારું શું કહેવામાં આવે છે, ટ્રાન્સપિરેશન કહેવામાં આવે છે. બરાબર, ઓકે, એટલે ઇવાપોરેશન અને ટ્રાન્સપિરેશન કોને ખબર પડી ગયું? બરાબર, એટલે અહીંયાથી પાણીનું ઉડી જવું એટલું કોનાથી, ત્યાં જે તમારા સનની જે લાઇટ પડે છે, સનની જે ગરમી થાય છે એના લીધે જે પાણી ઉડી જાય છે એના લીધે તમારા ક્લાઉડ્સ એટલે વાદળ બંધાય છે. અને પછી જે વરસાદ પડે છે એને શું કહેવામાં આવે છે, તમારું પ્રિસિપિટેશન કહેવામાં આવે છે. વરસાદનું વરસવું એને શું કહેવામાં આવે છે, તમારું પ્રિસિપિટેશન કહેવામાં આવે છે. બરાબર, એટલે આખી સાયકલ છે કે પહેલાં પાણીનું ઉડી જવું, એના વાદળ બંધાવા, પાછું પાણીનું વરસવું અને પાછું એનું ઇવાપોરેશન થવાનું. એટલે આખી આ સાયકલ તમારી વર્ક થતી જ હોય છે. વારંવાર તમારું જે સાયકલ છે ફર્યા જ કરે છે. બરાબર, બંનેમાં
ફેર છે કે જે ખુલ્લા એરિયામાંથી, નદી તળાવમાંથી જે પાણી ઉડી જાય એને ઇવાપોરેશન કહેવામાં આવે. ઝાડ પાન ઉપરથી જે પાણી ઉડે તેને ટ્રાન્સપિરેશન કહેવામાં આવે. અને જે વરસાદ વરસે છે એને પ્રિસિપિટેશન કહેવામાં આવે છે. બરાબર. હવે એનું આપણે વર્કિંગ જોઈ લે હાઇડ્રોલોજી સાયકલનું. ધ હાઇડ્રોલોજી સાયકલ ઇઝ અ descriptive term applied to the circulation of water from the ocean to the atmosphere to the ground and back to the ocean again. બરાબર. નદી નાળામાંથી એટમોસ્ફિયરમાં જાય છે અને ગ્રાઉન્ડમાં જાય છે અને પાછું તમારા ક્યાં આવે છે, તમારા ઓકેન એટલે જે નદી નાળા દરિયા કિનારા છે એની અંદર જ પાછું આવે છે. બરાબર. એને શું કહેવામાં આવે છે? એને હાઇડ્રોલોજી સાયકલ કહેવામાં આવે છે. This the hydrology cycle is the earth and water circulatory system. જે જમીન ઉપર જે આખી વોટરની જે સાયકલ ચાલે છે, બરાબર, સર્ક્યુલેશન થાય છે વોટરનું નીચેથી લઈને એટમોસ્ફિયર પાછું નીચે ગ્રાઉન્ડ ઉપર, તો એ આખી સાયકલ એટલું શું કહેવામાં આવે છે? હાઇડ્રોલોજી સાયકલ કહેવામાં આવે છે. Figure 2.1 show the schematic representation of the hydrology cycle. The cycle may be considered to begin with the water of the ocean. Water from the ocean surface is evaporated into the atmosphere. બરાબર. જે પણ તમારા દરિયા કિનારા, નદી નાળા છે ત્યાંથી જે પાણી ઉડી જાય છે એને ઇવાપોરેટેડ થાય છે. શામાં થાય છે ઇવાપોરેટેડ? તમારા એટમોસ્ફિયરમાં, વાતાવરણની અંદર પાણી ઉડી જાય છે. The vapor is condensed in by various process and falls to the earth as a precipitation. બરાબર. પ્રિસિપિટેશન એટલે શું? તમારું કે જે પણ તમારા એટમોસ્ફિયરમાં જે પણ બધી ભેજના લીધે જે પણ વરસાદ જે પણ પાણી ઉડી જાય છે એના વાદળ બંધાય છે અને એનાથી જે વરસાદ પડે છે એને પ્રિસિપિટેશન કહેવામાં આવે છે. Some of these precipitation fall directly on the ocean and some fall on the land surface. બરાબર. આ જે પણ વરસાદ પડે છે અમુક દરિયા કિનારામાં જાય છે, અમુક તમારા જમીન ઉપર જ રહી જાય છે, એ રીતે. The portion of the precipitation that fall on the land is related to temporarily in the soil, in the surface depression and on the vegetation until it's returned to the atmosphere by the evaporation and transpiration. બરાબર. જે જગ્યા પરથી પાણી જમીનમાં આવે, જમીનમાંથી અમુક જમીનની અંદર જાય, જમીન ઉપર રહી જાય, નદી નાળામાં વસી જાય અને પાછું એમાંથી જ પાણી ઉડી જાય છે ઇવાપોરેશન અને ટ્રાન્સપિરેશન દ્વારા. હવે એટલે આખી આ સાયકલ એક પછી એક તમારી વર્ક કરતી હોય છે. જ્યારે પણ જો આ તમે જોઈ શકો છો, આ તમને થિયરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જે જીટીયુમાં પૂછાતી છે. હવે જ્યારે પણ હાઇડ્રોલોજી સાયકલ પૂછાય તો તમારે આ ફિગર બનાવવાની રહે, જે આ રીતે આમાં બતાવ્યું છે એ. ઓકે. હવે પ્રોસેસ ઓફ હાઇડ્રોલોજી સાયકલ કે એની પ્રોસેસ કેવી રીતે થાય છે? તો ફર્સ્ટ છે એનું ઇવાપોરેશન એન્ડ ટ્રાન્સપિરેશન, સેકન્ડ છે પ્રિસિપિટેશન અને થર્ડ છે તમારું રન ઓફ. તો ઇવાપોરેશન અને ટ્રાન્સપિરેશન એટલે શું? ડ્યુ ટુ ધ હીટ ઓફ સન, ધ વોટર ફ્રોમ ધ સરફેસ ઓફ ઓકેન, રિવર, lake and the form of the moist ground surface evaporated. The vapor are carried over the land by air in the form of clouds. This process is called evaporation. દરિયા કિનારો છે, નદી છે, તળાવો છે, અમુક જમીન ઉપરનું જે પાણી છે, બરાબર, એ બધું શું થાય છે? સૂરજની ગરમીના લીધે તમારા એટમોસ્ફિયરમાં જઈને એના ક્લાઉડ્સ બંધાય છે અને ક્લાઉડ્સ બંધાવવાની જે પ્રોસેસ છે, પાણીનું ઉડી જવું અને વાદળ બંધાવવું, એ પ્રોસેસને ઇવાપોરેશન કહેવામાં આવે છે. કઈ જગ્યા ઉપરથી? ઓકેન, રિવર, લેક અને ગ્રાઉન્ડ ઉપરથી. બરાબર. અને ટ્રાન્સપિરેશન ઇઝ ધ પ્રોસેસ ઓફ વોટર બીંગ લોસ્ટ ફ્રોમ ધ લીવ્સ ઓફ ધ પ્લાન્ટ્સ ફ્રોમ ધેર પોર્સ. બરાબર. એટલે જે છોડ, ઝાડ, પાન ઉપરથી જે પાણી તમારું લોસ્ટ થાય છે તેને શું કહેવામાં આવે છે? તમારું ટ્રાન્સપિરેશન કહેવામાં આવે છે. This the total evaporation E is consist of E is equal to surface evaporation plus water surface evaporation, river pond surface evaporation, ocean surface evaporation, atmospheric evaporation અને ટ્રાન્સપિરેશન. એને શું કહેવામાં આવે છે? ઇવાપોરેશનનું છે કે આટલા બધાનું તમે પ્લસ કરો એટલે ટોટલ તમારું ઇવાપોરેશન મળે. ઓકે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ શું થાય? ઇવાપોરેશન થાય. પછી છે તમારું પ્રિસિપિટેશન. તો પ્રિસિપિટેશન કોને કહેવામાં આવે છે? કે પ્રિસિપિટેશન મે બી ડિફાઇન્ડ એઝ ધ ફોલ ઓફ મોઇસ્ચર ફ્રોમ ધ એટમોસ્ફિયર ટુ ધ અર્થ સરફેસ ઇન એની ફોર્મ. બરાબર. કોઈ પણ રીતે તમારો વરસાદ છે જે એટમોસ્ફિયરમાં જે તમારા વાદળ બંધાય છે તો એ જે પાણી નીચે આવે છે, પ્રિસિપિટેશન થાય છે, એ કોઈ બી ફોર્મમાં હોય છે. તો એ કયા બે ફોર્મ છે? તો ફર્સ્ટ છે તમારું લિક્વિડ પ્રિસિપિટેશન અને સેકન્ડ છે
ફ્રોઝન પ્રિસિપિટેશન, તો લિક્વિડમાં રેનફોલ, જે વરસાદ પડે છે પાણીનો એ લિક્વિડ ફોર્મમાં હોય છે, અને ફ્રોઝનમાં બરફ છે, હેલ છે, સ્લીટ છે, ફ્રીઝિંગ રેન છે, બરાબર, જે ઝાકળ પડે, બરફના ટુકડા પડે, બરાબર, કડા થાય, એ બધું શું છે તમારું ફ્રોઝન તરીકે થતું હોય છે, અને લિક્વિડમાં રેનફોલ, બરાબર, એને શું થાય છે પ્રિસિપિટેશન. પછી છે તમારું રન ઓફ. તો રન ઓફ કોને કહેવામાં આવે છે? રન ઓફ ઇઝ ધેટ પાર્ટ ઓફ પ્રિસિપિટેશન ધેટ ઇઝ નોટ ઇવાપોરેટેડ. રન ઓફ એટલે એવો પાર્ટ કે જે એનું જે પણ પાણી છે ઇવાપોરેશન નથી થતું, એનું બાષ્પીભવન નથી થતું, બરાબર. જે વરસાદ વરસીને જે જગ્યા પર શું કહેવાય એકઠું થાય છે ત્યાંથી એ પાણી ઉડી નથી જતું, એ ઇવાપોરેટેડ નહીં થતું, એને શું કહેવામાં આવે છે? એ પાર્ટને રન ઓફ કહેવામાં આવે છે. When the moisture falls to the earth's surface as a precipitation, a part of it is evaporated from the water surface, soil and vegetation, and through a transpiration by plant, and the remainder precipitation is available as a runoff. જે પણ વરસાદ વરસે છે તો વરસાદ વરસે છે તમારું જે વરસાદ વરસ્યો, બરાબર, તો જે નદી નાળા છે, ઝાડ ઉપરનું જે પાણી છે બધું ઇવાપોરેશન થઈને પાછું ઉડી જાય છે, બરાબર. પણ જે અમુક ભાગ પાણી રહી જાય છે, જે બધું ઇવાપોરેશન નહીં થતું, જે અમુક પાણી રહી જાય છે એ ભાગને તમારો રન ઓફ કહેવામાં આવે છે, બરાબર. There are the 3 types of runoff. એક તો સરફેસ રનઓફ, સબસર્ફેસ રનઓફ અને ગ્રાઉન્ડ વોટર ફ્લો, બરાબર. આ 3 ટાઈપના રનઓફ હોય છે, જેમાં સરફેસ રનઓફ એટલે શું? A large portion of the precipitation left after infiltration flow over the ground into the stream and river, which ultimately discharge the water to the sea, is known as a surface runoff. બરાબર. અમુક વરસાદ તમારું ઇન્ફિલ્ટ્રેશન જે થાય છે, બરાબર, નદી નાળામાંથી જે બધું પાણી ઉડી જાય છે ને રહી જાય છે, પછી અમુક પાણી તમારા જમીન ઉપરથી વહીને ડાયરેક્ટ દરિયાની અંદર જાય છે, એ વસ્તુને સરફેસ રનઓફ કહેવામાં આવે છે. પછી સબસર્ફેસ રનઓફ એટલે શું? A portion of the precipitation infiltrate into the surface soil run as a subsurface runoff and reach the stream and river. This water is known as a subsurface runoff. બરાબર. અમુક જે જમીનની અંદર ઉતરી જાય છે પાણી, બરાબર, જમીનની અંદર ચાલ્યું જાય છે, તે જમીનની અંદરથી જઈને જે પણ તમારી નાની નાળા કે નદી હોય એની સાથે મળે તો એને તમારું સબસર્ફેસ રનઓફ કહે છે. પેલું જમીનની ઉપરથી જ ડાયરેક્ટ તમારા દરિયા કિનારામાં જતું હતું તેને સરફેસ રનઓફ, અને સબસર્ફેસ એટલે જમીનની નીચેથી વહીને તમારી રિવર કે નદીને મળે તો એને સબસર્ફેસ. અને ગ્રાઉન્ડ વોટર ફ્લો તેને કહેવામાં આવે. ઇટ ઇઝ ધ પોર્શન ઓફ પ્રિસિપિટેશન વિચ આફ્ટર ઇન્ફિલ્ટ્રેશન percolate down and join the groundwater reservoir which is ultimately connected to the ocean. બરાબર. એ શું છે? ગ્રાઉન્ડ વોટર ફ્લો એટલે શું? જે જમીનની ઉપરથી જ ડાયરેક્ટ તમારા રિઝર્વોયર છે, અથવા તો પહેલાં કીધું કે ગ્રાઉન્ડ સરફેસ વોટર તે ડાયરેક્ટ કનેક્ટેડ હોય તમારા તળાવ કે એની સાથે, તો એને ગ્રાઉન્ડ વોટર ફ્લો કહેવામાં આવે છે. એટલે પ્રિસિપિટેશન એટલે ઇવાપોરેશન પ્લસ રન ઓફ, એટલે P = E + R. જો તમને આમાં આપી દીધું છે ટાઈપ્સ ઓફ રનઓફની અંદર એની ફિગર આપી દીધી છે. આ પ્રિસિપિટેશન છે, બરાબર. તો સરફેસ એટલે શું? કે આ એક તમારી અહીંયા નદી આપી દીધી છે, તે સરફેસ ઉપરથી આ બધું પાણી અહીંયા આવે તો એને શું કહેવામાં આવે છે? તમારું આ સરફેસ રનઓફ કહેવામાં આવે છે, બરાબર. પ્લસ પછી તમારા જમીનની નીચે આ પર્કોલેશનથી આ પાણી જમીનની નીચે વસીને તમારા જે નદી કે નાળાને મળે એને સબસર્ફેસ રનઓફ કહેવામાં આવે છે. અને સેમ એ રીતે તમારું આ રીતનું જે પાણી છે એ ગ્રાઉન્ડ વોટર ફ્લો કહેવામાં આવે છે. તે પણ બધું ડાયરેક્ટ મળે કોને? તમારા નદી નાળાઓને જ પાણી મળતું હોય છે, બરાબર. પણ એ પાણી ઇવાપોરેશન નથી થતું, બરાબર, એ બાષ્પીભવન નહીં થતું, એ પોર્શનને તમારું રનઓફ કહેવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? રનઓફ કોને તેમાં રનઓફ કોને કહેવામાં આવે? કે જે પાણી ઉડી નથી જતું, બરાબર, બાષ્પીભવન નથી થતું, એ પાર્ટને રનઓફ કહેવામાં આવે છે. તેમાં બી 3 ટાઈપના હોય: સરફેસ રનઓફ, સબસર્ફેસ રનઓફ અને ગ્રાઉન્ડ વોટર ફ્લો. એની પર તમને આ અમુક વાર રનઓફની થિયરી પૂછાય છે જીટીયુમાં, તો તમારે એના ટાઈપ્સ લખવાના, પ્લસ તમને જે એરિયા અહીંયા ફિગર આપી છે એ તમારે ફિગર ડ્રો કરવાની, બરાબર. હવે પ્રિસિપિટેશન છે એ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું, બરાબર. એટલે આજે જે આપણે સેકન્ડ ચેપ્ટર સ્ટાર્ટ કર્યું એમાં કંઈક નહીં ખ્યાલ આવ્યો હોય તો પૂછી લેજો, બરાબર.
આજે આપણે હાઇડ્રોલોજી કોને કહેવાય પ્લસ હાઇડ્રોલોજી સાયકલ્સ જોઈ અને એના પ્રોસેસ જોઈ. ઓકે, થેન્ક યુ.